હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે હું રગડા પેટીસ બનાવવા જઈ રહી છું. અત્યારે ચોમાસામાં ખાવાની ગમે એવી ગરમા ગરમ અને તે છતાં સિમ્પલ મેથડથી, પણ ચાટનું જ એક સ્વરૂપ છે, એટલે કે ગમે તે સિઝનમાં આપણને ખાવાની ગમે એવી. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. જેટલા વટાણાને મેં 5 કલાક પલાળી રાખ્યા, પછી મીઠું અને હળદર નાખી અને 4 વિસલ મારીને બાફી દીધા. હવે એની સાથે મેં આ 500 ગ્રામ બટાકાને પણ બાફી દીધા છે. બને ત્યાં સુધી બટાકા પાણીમાં નહીં, વરાળે બાફો તો આવા એકદમ સરસ બફાશે અને બિલકુલ તમારા અંદર પાણી નહીં રહે. હવે આવી રીતે તમારે ગરમ હોય ને ત્યારે જ તેને મેશ કરી લેવાના. એની સાથે આપણે 2 ટેબલસ્પૂન જેટલા પૌવાને ગ્રાઇન્ડરમાં પીસી અને એનો પાવડર કરી અને સાઈડ ઉપર રાખી દઈશું. આ મારી પાસે 4 નાના બન હતા, એને મેં બ્રેડ ક્રબ્સ બનાવવા માટે યુઝ કર્યું છે. તમે બન ના હોય તો બ્રેડ પણ ચાલે. હવે આ બટાકામાં આપણે મીઠું, હળદર, 1 ચમચી જેટલો લીંબુનો રસ અને આપણે જે બ્રેડ ક્રબ્સ રેડી કર્યો હતો ને એ અંદર ઉમેરીને તમારે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું. હવે જો તમને પેટીસ સોફ્ટ જોઈએ તો તમારે પૌવાનો પાવડર એડ નથી કરવાનો, પણ તમને બહુ ક્રિસ્પી જોઈતી હોય તો તમારે 2 ટેબલસ્પૂન જેટલો પૌવાનો પાવડર એડ કરશો ને તો તમારી પેટીસ એકદમ ક્રિસ્પી ને સરસ બનશે. જો આપણું આ પૂરણ રેડી થઈ ગયું છે, જો સેજ પણ હાથમાં ચોંટતું નથી, એટલે પેટીસનું મિક્સર આપણું રેડી છે. હવે એને થોડું તેલથી ગ્રીસ કરી અને ડબ્બામાં મૂકીને આપણે સાઈડ ઉપર રાખીશું. ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ, જો આપણા વટાણા પણ સરસ બફાઈ ગયા છે. વટાણા એકદમ બફાઈ ગયા છે પણ લોચો નથી થયા. તમારે 4 વિસલ મારવાની છે અને એકાદ વધારે વાગી જાય તો એક ચિંતા નહીં. આ જે એનો પાણી જે છે ને એમાંથી જ આપણો રસો સરસ થશે. હવે તેલમાં મેં 1 ચમચી જેટલું જીરું મૂક્યું છે, થોડીક હિંગ નાખી અને આ 1 ટેબલસ્પૂન જેટલી આદુ મરચાં લસણની પેસ્ટ છે એને તમારે 1 મિનિટ સુધી સાંતળી લેવાની. અને એ બરાબર શેકાઈ જાય એટલે એમાં 1 ડુંગળી મેં કોર્સલી ગ્રાઇન્ડ કરીને નાખી છે. તમારે છીણીને પણ નાખી શકાય. અને પછી થોડુંક ઉપર મીઠું નાખી દેવાનું એટલે તમારી ડુંગળી ફટાફટ ચડી જાય. એ ડુંગળી ચડી જાય ને એટલે તરત જ તમારે એમાં 1 ટામેટું જે તમે ગ્રાઇન્ડ કરો અથવા તો છીણીને નાખી દો. એ બંનેને 2-3 મિનિટ સુધી ચડવા દો એટલે બંને ચડી જશે એટલે તેલ છૂટું પડશે. પછી એમાં હળદર, ધાણા જીરું, લાલ મરચું અને ફ્રેન્ડ્સ, અત્યારે આપણે બહુ સ્પાઇસી નથી કરતા, ઇઝી ટુ ડાયજેસ્ટ થઈ જાય એટલે આપણે ઉપર ચટણી નાખીશું જ. એટલે હવે જો 2 મિનિટમાં બધી ગ્રેવી બરાબર થઈ ગઈ છે, એકદમ સરસ. હવે જુઓ વટાણા, હું તમને બતાવું કે આપણા વટાણા કેટલા સરસ છે. જો એકદમ ચડી ગયા છે, સહેજ પણ લચકો નથી અને તે છતાં એનો આ પાણી જે છે એ થોડું ઘાટું છે, એનાથી આપણો રગડો સરસ બનશે. હવે એને ગ્રેવીમાં તમે ઉમેરી દો અને બરાબર હલાવી લો. હવે થોડું કન્સિસ્ટન્સી સેટ કરવા માટે 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરી અને એને એક ઉભરો આવે ને એટલે 10 મિનિટ સુધી સીમર થવા દો. ધીરે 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 ઉકળી અને આપણો ઘાટો રગડો સરસ રેડી થઈ જશે. હવે એને ધીરા તાપે ઉકળે ત્યાં સુધી આપણે સાઈડ ઉપર પેટીસ આપણે શેકી લઈએ. તો આપણું જે આ બનાવ્યું હતું પૂરણ, એનાથી જ આપણે પેટીસ બનાવીશું. તો અહીંયા વડોદરામાં તો આવી પાન શેપની હોય છે, તો તમને ગોળ ફાવે તો ગોળ, નહીં તો પાન શેપની. આજે આપણે પાન શેપની બનાવીશું. તો બસ આવી રીતે તમને બધાને આ તો ખબર હોય કે આ રીતે બસ પેટીસ બનાવી દેવાની છે. આપણે એકદમ સિમ્પલ મેથડથી બનાવવાના છે અને બહુ સરસ બનશે. તો પછી હવે તમારે આને તેલ મૂકી અને શેલો ફ્રાય કરી લેવાની છે. તો ચલો હવે આપણે શેલો ફ્રાય કરી લઈએ. તો મેં 2 ટેબલસ્પૂન જેટલું તેલ મૂકી અને એમાં આપણી આ પેટીસ મૂકી દીધી છે અને એને ઉલટાઈ પલટાઈને લગભગ 4 મિનિટ 5 મિનિટમાં સરસ ગોલ્ડન બ્રાઉન શેકાઈ જશે. તો તમારે ઉલટાઈ પલટાઈને એને શેકી લેવાની છે. હવે એ શેકાઈ જાય પછી એને બહાર કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે જે બ્રેડ ક્રબ્સને પૌવાનો ભૂકો નાખ્યો છે ને એનાથી તમે આપણી આ જે પેટીસ છે ને એનું આઉટર લેયર એકદમ ક્રિસ્પી ને સરસ બનશે અને એ સાથે એનો કલર પણ સરસ આવશે. જો લગભગ 4 મિનિટ થઈ ગઈ, આપણી પેટીસ શેકાઈ ગઈ છે, તો એને કાઢી લઈએ. જો આપણો રગડો પણ ઉકળીને સરસ રેડી થઈ ગયો છે. હવે એમાં લીલા ધાણા અને લીલું લસણ જો તમારી પાસે હોય તો, મારી પાસે હતું, ના હોય તો પણ ચાલે. હવે એ ઉમેરી દેવાનું અને બરાબર હલાવી લેવાનું. એટલે હવે જો આપણો રગડો પણ રેડી થઈ ગયો, આપણી પેટીસ પણ રેડી થઈ ગઈ. તો ચલો સર્વ કરી લઈએ. તો સર્વ કરવા માટે બસ આવી રીતે તમારે ડીશમાં એને સેટ કરી અને ઉપર રગડો ઉમેરવાનો. આ લાલ ચટણી જે આપણી ગળી ચટણી હોય ગોળ આંબલીની, એ થોડું દહીં મેં ઉમેર્યું છે અને લીલી ચટણી, ડુંગળી. બસ આપણો એકદમ ચટાકેદાર રગડો સરસ રેડી થઈ જશે. છેલ્લે ઉપર અડધું લીંબુ નીચોવી અને તમે ગરમા ગરમ સર્વ કરજો. ફ્રેન્ડ, ખાનાર બધા ખુશ થઈ જશે. જો કેટલી સોફ્ટ આપણી પેટીસ બની છે. તો તમે આ મેથડ ચોક્કસથી ટ્રાય કરજો. તમને આ રેસીપી ગમી હોય તો તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો. થેન્ક યુ.